આત્મવિશ્વાસનો અર્થ થાય છે પોતાના કામમાં અખૂટ શ્રદ્ધા. નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે એક નિબંધ વિશે ચર્ચા કરવાના છીએ. મિત્રો, પહેલાં હું શરૂઆતમાં એક વાક્ય બોલ્યો કે આત્મવિશ્વાસનો અર્થ થાય કે પોતાના કામમાં અખૂટ શ્રદ્ધા. આ વાક્ય એક મહાન વ્યક્તિ દ્વારા કહેલું છે, એક મહાન વ્યક્તિએ લખેલું છે. તેમના વિશે જ આપણે નિબંધ જોવાના છીએ. આ વાક્ય લખેલું છે માનનીય શ્રી મહાત્મા ગાંધીજી. મિત્રો, આપણે આ મહાત્મા ગાંધીજી વિશે જ આજનો નિબંધ જોવાના છીએ. ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઇક કરો તથા તમામ મિત્રો, પરિવાર, દોસ્તો સુધી જરૂરથી આ વિડીયોને શેર કરો. ચાલો જોઈએ આપણે આપણા રાષ્ટ્રપિતા સમાન રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી વિશે નિબંધ. સૌ પ્રથમ નિબંધમાં આપણે જોઈએ છીએ મિત્રો, દરિયા કિનારે આવેલું એક શહેર. મારી પાસે અહીં નીચે સ્ક્રીનમાં મિત્રો લખેલું છે. તમને અહીંયા સાઈડમાં નિબંધ દેખાતો હશે, તમે ત્યાંથી જરૂરથી નિબંધ મારી જોડે મારી સાથે વાંચી શકો છો. હું અહીંયા નીચે સ્ક્રીનમાંથી વાંચીશ. દરિયા કિનારે આવેલું એક શહેર જેનું નામ પોરબંદર. આ પોરબંદરમાં આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો 2 ઓક્ટોબર 1969 રોજ જન્મ થયો હતો. મિત્રો, સૌ પ્રથમ અહીંયા મહાત્મા ગાંધી 2 લખેલું છે. શું કામ? તો કે મહાત્મા ગાંધીનો એક નિબંધ લેખન પહેલાં આપણે જોઈ લીધો છે, આ બીજો નિબંધ લેખન છે, એટલે ત્યાં મેં સાઈડમાં મહાત્મા ગાંધી 2 લખી દીધું છે. આગળ જોઈએ. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમના પિતાનું નામ કરમચંદ અને માતાનું નામ પુત્રીબેન હતું. ગાંધીજી ભણવામાં તેજસ્વી હતા. તેમણે રાજા હરિશ્ચંદ્રનું નાટક જોયું હતું. ત્યારથી તેઓ સત્ય અને અહિંસાના પૂજક બની ગયા હતા. આગળ જોઈએ છીએ આપણે. તે સમયે હિન્દુ ધર્મમાં બાળ વિવાહના પ્રથા પ્રચલિત હતી. તેથી ગાંધીજીના વિવાહ બાળપણમાં જ 13 વર્ષની વયે કસ્તુરબા સાથે થયા હતા. તેમણે 4 પુત્રો પણ હતા. તેઓનો શરૂઆતનો અભ્યાસ પોરબંદર અને તેના પછી રાજકોટમાં થયો હતો. જોકે બાળ વિવાહને કારણે તેમનું અને તેમના મોટા ભાઈનું 1 વર્ષ નકામું ગયું હતું, એટલે કે તે ત્યારે ભણી શક્યા ન હતા. ગાંધીજીના ઘણા કુટુંબીઓએ ગુજરાતમાં ઊંચા પદે નોકરી કરતા. આથી ગાંધીજીના પરિવારની ઈચ્છા હતી કે ગાંધીજી બેરિસ્ટર બને. આથી ગાંધીજી ઇંગ્લેન્ડ ભણવા ગયા, જ્યાં જઈ અને તેને બેરિસ્ટરની નોકરી પ્રાપ્ત કરી. આગળ જોઈએ છીએ. પણ ગાંધીજીના અક્ષર ખરાબ થતા હતા. ગાંધીજીના અક્ષર સારા ન થતા હતા. તેઓ જ્યારે પ્રાથમિકમાં ભણતા ત્યારે પણ તેમના શિક્ષક અક્ષર સુધારવા વારંવાર ઠપકો આપતા, પણ ગાંધીજી તે કાંઈ ધ્યાનમાં લેતા નહીં. તેઓ ઇંગ્લેન્ડમાં બેરિસ્ટર બન્યા બાદ એક કેસ લડવા કોર્ટમાં ગયા. ત્યાં તેમણે બીજા બેરિસ્ટરોની ફાઇલમાં તેના અક્ષર જોયા તો મોતીના દાણા જેવા હતા, પરંતુ પોતાના અક્ષર ખરાબ હતા. તેથી તેમને ખૂબ જ દુઃખ થયું હતું. આગળ જોઈએ. ગાંધીજીએ પોતાના વતનમાં આવીને અંગ્રેજોને આપણા દેશમાંથી હાંકી કાઢવાની ઘણી મહેનત કરી. ખેડૂતો અને પીડિતો માટે ઘણા સત્યાગ્રહો પણ કર્યા. તેમણે સાબરમતી નદીના કિનારે એક આશ્રમ સ્થાપ્યો, જે આજે સાબરમતી આશ્રમના નામે ઓળખાય છે, જે હું અને તમે સૌ જાણો છો. 30 જાન્યુઆરી 1948ના દિવસે ગાંધીજી પ્રાર્થના સભામાં જતા હતા. ત્યારે નથુરામ ગોડસે નામના વ્યક્તિએ તેમણે ગોળીથી વીંધી નાખ્યા. ખરેખર તે દિવસે આપણે હિન્દ કેરો હીરો ગુમાવ્યો હતો. આમની સાથે જ મિત્રો આપણો આ નિબંધ પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આપ સૌને ખૂબ જ મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સુધી જરૂરથી શેર કરો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બબાઈ. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.